હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 24મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે, તો પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણા ઓફિશિયલ લોગોવાળી એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજનો વિડીયો 24મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં કઈ સંસ્થા દ્વારા દરેક વપરાશકર્તાઓને સુરક્ષિત, ઝડપી, અનુકૂળ, સુલભ, સસ્તું ઈ ચૂકવણી વિકલ્પો પ્રદાન કરવાના ઉદ્દેશથી છે પેમેન્ટ વિઝન 2025 છે બહાર પાડવામાં આવેલું છે? તો ઇન શોર્ટ, આ બધી સુવિધાઓ માટે, બરાબર, દરેક ગ્રાહકો માટે આ તમામ સુવિધાઓ છે, બરાબર, એને પ્રદાન કરવા માટે છે. આ ઉદ્દેશથી છે પેમેન્ટ વિઝન 2025 બહાર પાડવામાં આવેલું છે. આ કઈ સંસ્થાએ બહાર પાડેલું છે? તો આનો આન્સર આવશે આરબીઆઈ, બરાબર. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ આરબીઆઈ છે, બરાબર, એમણે આ પેમેન્ટ વિઝન 2025 છે બહાર પાડેલું છે. હવે આ પેમેન્ટ વિઝન 2025 વિશે થોડીક માહિતી મેળવીએ. તો પેમેન્ટ વિઝન 2025 છે, બરાબર, એના મુખ્ય હેતુઓ જોઈએ પહેલા તો સૌથી પહેલી વાત કરું તો પેમેન્ટ વિઝન 2025માં ચેક આધારિત ચૂકવણી છે એનું પ્રમાણ કુલ છૂટક ચૂકવણીના 0.25% કરતા ઓછું કરવાનું. ઇન શોર્ટ, ચેક આધારિત ચૂકવણી છે, બરાબર, એનું પ્રમાણ વધારવું અને જે છૂટક ચૂકવણી થાય છે, બરાબર, એનું પ્રમાણ ઓછું કરવું. ઓકે. ત્યાર પછી ડિજિટલ પેમેન્ટ ટ્રાન્ઝેક્શન છે એની સંખ્યામાં 3 ગણો વધારો કરવો. આ બધા એના મુખ્ય હેતુઓ છે પેમેન્ટ વિઝન 2025ના. પ્રશ્ન આમાંથી પૂછી શકે કે પેમેન્ટ વિઝન 2025 પ્રમાણે ડિજિટલ પેમેન્ટ ટ્રાન્ઝેક્શન છે એની સંખ્યામાં કેટલા ગણો વધારો કરવાનો લક્ષ્યાંક છે? તો યાદ રાખજો, 3 ગણો વધારો કરવાનો લક્ષ્યાંક છે પેમેન્ટ વિઝન 2025માં. યુપીઆઈ ની અંદર છે સરેરાશ વાર્ષિક વૃદ્ધિ છે, બરાબર, એમાં 50%નો વધારો, તેમજ એનઈએફટી અને આઈએમપીએસ પેમેન્ટ છે એમાં 20%ના દરે વધારો કરવો, બરાબર. ત્યાર પછી જીડીપીની સરખામણી છે એમાં પેમેન્ટ ટ્રાન્ઝેક્શન અને ટર્નઓવરની અંદર છે 8નો વધારો કરવાનો. પીઓએસ એટલે કે પોઈન્ટ ઓફ સેલ, એના પર ડેબિટ કાર્ડ ટ્રાન્ઝેક્શન છે એમાં 20%નો વધારો કરવો. પીપીઆઈ વ્યવહારોની અંદર 150%નો વધારો કરવો. કાર્ડ સ્વીકૃતિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધીને 250 લાખ સુધી પહોંચાડવું. જીડીપીની ટકાવારી છે, જીડીપીની ટકાવારી તરીકે કેશ ઇન સર્ક્યુલેશન છે સીઆઈસી, એમાં ઘટાડો કરવો. તો આ આટલા વિઝન 2025ના મુખ્ય હેતુઓ છે પેમેન્ટ વિઝન 2025ના, જે આરબીઆઈએ જાહેર કર્યા છે, બરાબર. હવે બીજું એક આમાંથી અગત્યનું પોઈન્ટ એ છે, બરાબર, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે આની થીમ પૂછી શકે તમને, બરાબર. થીમ શું છે? ઈ પેમેન્ટ્સ ફોર એવરીવન એવરીવેર એવરી ટાઈમ. ઈ પેમેન્ટ્સ ફોર એવરીવન એવરીવેર એવરી ટાઈમ. ટૂંકમાં 4 ઈ નો સમાવેશ કરેલો છે. એમાં એક તો છે ઈ પેમેન્ટ, બીજું એવરીવન, ત્રીજું એવરીવેર અને એવરી ટાઈમ. આ 4 ઈ નો સમાવેશ કરેલો છે આની થીમમાં પેમેન્ટ વિઝન 2025. ખાસ યાદ રાખજો. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ એરિયન સ્પેસ એમણે નીચેનામાંથી કયા દેશના સેટેલાઇટ છે એને જૂન 2022 દરમિયાન લોન્ચ કર્યા છે? તો હાલમાં જ છે કુલ 2 સેટેલાઇટ એરિયન સ્પેસે લોન્ચ કરેલા છે. યુરોપિયન સ્પેસ એજન્સી છે, ઓકે, તો એના દ્વારા 2 સેટેલાઇટ લોન્ચ કરવામાં આવેલા છે. અને આ કયા દેશોના સેટેલાઇટ છે? એક તો ભારતનો છે, બરાબર, અને બીજો કયા દેશનો છે? બીજો છે મલેશિયા. ભારત અને મલેશિયાનો સેટેલાઇટ છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ એરિયન સ્પેસે ભારત અને મલેશિયાના એમ કુલ 2 સેટેલાઇટ છે લોન્ચ કર્યા છે. આ 2 સેટેલાઇટ છે કેવા પ્રકારના સેટેલાઇટ છે? મિલિટરી સેટેલાઇટ છે કે કમ્યુનિકેશન સેટેલાઇટ છે? તો કે કમ્યુનિકેશન સેટેલાઇટ છે, બરાબર. ત્યાર પછી આ સેટેલાઇટનું નામ શું છે? જે ભારતનું સેટેલાઇટ છે એના વિશે આપણે માહિતી મેળવીએ તો જે ભારતનું સેટેલાઇટ છે એનું નામ છે GSAT-24. GSAT-24 છે એક ટેલિવિઝન સર્વિસ પ્રોવાઈડર સેટેલાઇટ છે, બરાબર. મેઇનલી જે D2H છે, બરાબર, ડાયરેક્ટ ટુ હોમ, ટાટા સ્કાય ને બધું, બરાબર. તો એ માટેનો આખો સેટેલાઇટ છે ટેલિવિઝન સર્વિસ પ્રોવાઈડર માટે.
GSAT-24 તૈયાર કોણે કરેલું? ઈસરોએ, બરાબર. અને લોન્ચ કરેલો એરિયન સ્પેસ, બરાબર. એરિયન સ્પેસનું જે વિમાન છે એ પોતાની સાથે 10,000 કિલોગ્રામ સુધીનો લોડ લઈ જઈ શકે છે, બરાબર. બાકી વાત કરું તો આ જે સેટેલાઇટ છે એ કયા બેન્ડ ઉપર કામ કરશે? તો 24 AU બેન્ડ ઉપર છે આ સેટેલાઇટ કામ કરશે, બરાબર. અને એના ઉપરથી જેને નામ આપેલું છે GSAT-24, બરાબર. અને આને કયા રોકેટની મદદથી લોન્ચ કરેલા એવું પૂછે તો એરિયન 5 ક્યાંથી લોન્ચ કર્યા? તો કે ફ્રેન્ચ ગુયાના ખાતેથી. આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખીએ. આંતરરાષ્ટ્રીય વિધવા દિવસ, ઇન્ટરનેશનલ વિડો ડે, આ ક્યારે ઉજવાય? આંતરરાષ્ટ્રીય વિધવા દિવસ અથવા તો ઇન્ટરનેશનલ વિડો ડે ગઈકાલે ગયેલો 23 જૂને. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં આજે 23 જૂન 2022 રોજ છે આંતરરાષ્ટ્રીય વિધવા દિવસની ઉજવણી કરવામાં આવેલી. તો સંયુક્ત રાષ્ટ્રે 2011ની અંદર છે આંતરરાષ્ટ્રીય વિધવા દિવસની ઉજવણીનો પ્રસ્તાવને મંજૂરી આપી હતી અને સૌથી પહેલી વખત આ ઉજવવામાં આવેલો 2012માં. 11માં મંજૂરી મળી અને 2012માં સૌથી પહેલી વખત ઉજવાયેલો. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ દિવસ ઉજવાય છે, બરાબર. તો પણ યાદ રાખશું. બાકી ગુજરાતની અંદર છે વિધવા બહેનોને સહાય આપવા માટેની અમુક યોજનાઓ યાદ રાખજો. વિધવા સહાય યોજના છે એ શરૂ કરવામાં આવેલી છે, બરાબર. એનું નામ બદલીને હવે નવું નામ પણ યાદ રાખી લેજો. જે વિધવા સહાય યોજના હતી એનું નામ બદલાઈ ગયું છે, ગંગા સ્વરૂપ યોજના કરી દેવામાં આવેલું છે, બરાબર. આ વિજયભાઈ રૂપાણીના કાર્યકાળમાં થયેલું હતું. આ કશું નવું નથી, જૂનું જ છે. બાકી 2022 માટે આની થીમ યાદ રાખીશું, સસ્ટેનેબલ સોલ્યુશન ફોર વિડો ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્ટ. સસ્ટેનેબલ સોલ્યુશન ફોર વિડો ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ. હા, 2022ની થીમ છે. પૂછાઈ શકે થીમ, ઓકે. મળી. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, પાસપોર્ટ સેવા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? 24 જૂને પાસપોર્ટ સેવા દિવસ હોય છે, બરાબર. આન્સર આવશે 24 જૂન. ઓપ્શન એ આપણો કરેક્ટ આન્સર હશે. 24 જૂન 2022 રોજ પાસપોર્ટ સેવા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. પાસપોર્ટ સેવા દિવસની ઉજવણી છે એના સંદર્ભમાં વિદેશ મંત્રાલય દ્વારા છે એક સ્પેશિયલ ઇવેન્ટનું આયોજન પણ કરવામાં આવે છે. અને શા માટે ઉજવીએ છીએ? તો 24 જૂન 1967, આ તારીખ યાદ રાખજો. 24 જૂન 1967 આ દિવસે પાસપોર્ટ એક અમલમાં આવેલો હતો, જેની યાદમાં આ પાસપોર્ટ સેવા દિવસ ઉજવાય છે. વિદેશ મંત્રાલય દ્વારા આ પાસપોર્ટ સેવા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, ગુજરાત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલ મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, એના માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? હવે ક્વેશ્ચન થોડોક લાંબો છે અને ઓપ્શન પણ એવા જ આપેલા છે લાંબા. નીચેનામાંથી સાચું વિધાન પસંદ કરવાનું છે. હવે આ જે માતૃશક્તિ યોજના છે, પહેલા તો એ કોના માટે છે એ જાણી દો. આ ગર્ભવતી મહિલાઓ માટે છે. તો આમાં વિધવા વાળો ઓપ્શન તો નીકળી જશે, બરાબર. આ બે ઓપ્શન તો નીકળી ગયા. હવે બાકી રહ્યું બી અને ડી, બરાબર. તો આ જે યોજના છે એના અંતર્ગત છે જે ગર્ભવતી મહિલાઓ છે એને દર મહિને 2 કિલો ચણા, 1 કિલો તુવેર દાળ અને 1 લીટર સિંગ તેલ મળશે. તો આપણો આન્સર થશે ઓપ્શન બી. ઘઉંની વાત નથી થતી, ચણા, તુવેર દાળ અને 1 લીટર સિંગ તેલની વાત છે, બરાબર. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના ગુજરાત સરકારે લોન્ચ કરી છે. ઉદઘાટન નરેન્દ્રભાઈ મોદીએ કરેલું છે. 1000 દિવસ સુધી છે, બરાબર, મહિલાઓ છે એની ગર્ભાવસ્થાથી માંડી, બરાબર, અને 1000 દિવસ સુધી છે માતાઓને પોષણયુક્ત આહાર પૂરો પાડવા માટે આખી આ યોજના ગુજરાત સરકારે શરૂ કરી છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનું નામ છે. 2 કિલો ચણા મળશે, 1 કિલો તુવેર દાળ મળશે અને 1 લીટર સિંગ તેલ મળશે. કોને મળશે? ગર્ભવતી મહિલાઓને. અને ક્યાંથી મળશે એ પણ જાણી લો, બરાબર. તો આ મળશે આંગણવાડી કેન્દ્ર ઉપરથી, બરાબર. બહેનો છે આંગણવાડી કેન્દ્ર ઉપરથી છે આ યોજનાનો લાભ મેળવી શકશે. અને આ યોજનાનો લાભ છે ઓટીપી અથવા તો અન્ય સમાન માધ્યમથી ચાલુ કરવાનું રહેશે, બરાબર. ઓટીપી માધ્યમથી છે દરેકને આ જે આહાર છે, બરાબર, એની ડિલિવરી આપવામાં આવશે. 1 જૂનથી આ યોજના લાગુ થઈ ગઈ છે, બરાબર. અને આ યોજના છે, બરાબર, એ ભારતનું મહિલા અને બાળ વિકાસ વિભાગ છે એના દ્વારા આ યોજનાનું અમલીકરણ કરવામાં આવે છે. બસ આટલું આ યોજનામાંથી યાદ રાખશો, એટલામાંથી ક્વેશ્ચન નીકળી જશે, બરાબર. એક તો આ 1000 દિવસ સુધી
બરાબર, કેટલા દિવસ સુધી ધ્યાન રાખશે સરકાર, અથવા તો કેટલા દિવસ સુધી આહાર પૂરો પાડશે એવું પૂછે તો 1000 દિવસ. અને આહારમાં શું શું આપે છે એ યાદ રાખો. બરાબર, બાકી બીજું અને કોના માટે છે એ યાદ રાખો, ગર્ભવતી મહિલાઓ માટે છે. બસ આ 3 પોઈન્ટ યાદ રાખો, 3 પોઈન્ટમાંથી ક્વેશ્ચન આવી જશે. ચાલો એના પછીનો નેક્સ્ટ હવે ક્વિક ન્યૂઝની વાત કરીએ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલું ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં કેન્દ્રીય મંત્રી પ્રહલાદસિંહ પટેલ એમના દ્વારા નેશનલ કોન્ફરન્સ ઓફ મિલેટ એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું. આની થીમ શું હતી? નેશનલ કોન્ફરન્સ ઓફ મિલેટ એની થીમ હતી ધ ફ્યુચર સુપરફૂડ ફોર ઇન્ડિયા. ધ ફ્યુચર સુપરફૂડ ફોર ઇન્ડિયા આની થીમ છે. 26મી સિંધુ દર્શન યાત્રાની શરૂઆત છે કયા સ્થળેથી થઈ? 26મી સિંધુ દર્શન યાત્રા એની શરૂઆત થઈ લદ્દાખના લેહ ખાતેથી. લદ્દાખની અંદર જે ઉપરાજ્યપાલ છે ત્યારે પણ છે રાધાકૃષ્ણ માથુર, RK માથુર, એ પણ યાદ રાખીશું. હાલમાં જ છે અર્થ સાયન્સ મંત્રાલય દ્વારા છે કયા સ્થળેથી છે સિસ્મોલોજી ઓબ્ઝર્વેટરીને સ્થાપિત કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો સિસ્મોલોજી ઓબ્ઝર્વેટરી છે આ જમ્મુ કાશ્મીરના ઉધમપુર ખાતે સ્થાપિત કરવામાં આવી છે. શેના માટે છે? ભૂકંપના ડિટેક્શન માટે છે. બરાબર, તો જમ્મુ કાશ્મીરની અંદર જે આવતા ભૂકંપો છે એની નોંધણી રાખશે સિસ્મોલોજી ઓબ્ઝર્વેટરી. જમ્મુ કાશ્મીરના ઉધમપુર ખાતે તૈનાત કરી છે. હાલમાં જ છે કેન્દ્રીય સાંસ્કૃતિક મંત્રી જી કિશન રેડ્ડી એમના દ્વારા કયા સ્થળેથી જ્યોતિર્ગરમાયા ફેસ્ટિવલ છે એની ઉજવણી કરવામાં આવેલી? જ્યોતિર્ગરમાયા ફેસ્ટિવલ છે આની ઉજવણી નવી દિલ્હી ખાતેથી કરવામાં આવેલી અને આનું ઉદ્ઘાટન કરેલું સાંસ્કૃતિક મંત્રી જી કિશન રેડ્ડી. એના પછીનો ક્વેશ્ચન છે તાજેતરમાં કઈ કંપની દ્વારા છે સૂર્ય નૂતન નામથી એક સૌર કુકટોપ છે એનું નિર્માણ સ્વદેશી રીતે કરવામાં આવેલું છે? તો સૌર કુકટોપ છે આનું નામ આપેલું છે સૂર્ય નૂતન અને આનું નિર્માણ કરેલું છે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશને. બરાબર, તો આન્સર આવશે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન. વન નેશન વન રાશન કાર્ડ યોજના છે, ઓકે, આને અપનાવનાર ભારતનું 36મું રાજ્ય કયું બન્યું છે? તમે એમ કહેશો ભારતમાં તો 28 રાજ્ય છે, 36મું કઈ રીતે થઈ ગયું? તો આમાં રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો બંને આવી ગયા. 28 રાજ્ય છે, 8 કેન્દ્ર શાસિત પ્રદેશો છે. બરાબર, તો ટોટલ મારો તો 36 થઈ જાય. 36મું અંતિમ રાજ્ય બન્યું આસામ. બરાબર, વન નેશન વન રાશન કાર્ડ યોજનાને અપનાવનાર. રાષ્ટ્રપતિની ચૂંટણી છે હાલમાં જ એના માટે રાષ્ટ્રપતિની જે ચૂંટણી છે એના માટે સૌપ્રથમ આદિજાતિ તેમજ બીજા મહિલા રાષ્ટ્રપતિને નામાંકિત કરવામાં આવેલા છે. એમનું નામ જણાવો. તો સૌથી પહેલા આ આદિજાતિ અથવા તો ટ્રાઇબલ રાષ્ટ્રપતિ બનશે. બરાબર, જો જીતી જશે તો. બરાબર, અને બીજા મહિલા રાષ્ટ્રપતિ બનશે. એમનું નામ છે દ્રૌપદી મુર્મુ. દ્રૌપદી મુર્મુ છે એ સૌથી પહેલા આદિજાતિ અથવા તો ટ્રાઇબલ રાષ્ટ્રપતિ બનશે અથવા તો બીજા મહિલા રાષ્ટ્રપતિ બનશે. હાલમાં એનું નામાંકિત થયેલું છે. બરાબર, રાષ્ટ્રપતિની ચૂંટણી માટે ઉભા રહેશે. બરાબર, અને જો પછી જે તે જીતશે તો ભારતના તે સૌથી પહેલા મહિલા આદિજાતિ અથવા તો સૌથી પહેલા ટ્રાઇબલ રાષ્ટ્રપતિ બનશે. બરાબર, ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે ગુજરાતના કચ્છ જિલ્લામાં કુલ કેટલી બાલિકા પંચાયતની રચના કરવામાં આવી છે? અગાઉ મેં તમને કીધેલું હતું, આ પ્રશ્ન બહુ પૂછાયેલો પરીક્ષાની અંદર અને મેં તમને રિપીટેશન પણ બહુ કરાવેલું. ગુજરાતનો જે કચ્છ જિલ્લો છે ત્યાં કુનરિયા ગામની અંદર બાલિકા પંચાયતનું આયોજન થયેલું હતું. બરાબર, હજી પૂછાશે ગુજરાતના કચ્છ જિલ્લાની અંદર હવે બીજી 5 બાલિકા પંચાયત બની. એક કુનરિયા તો હતી જ, બરાબર, બીજી 4 નવી બની. જે 4 નવી બની એ કઈ કઈ છે? મસ્કા, મોન્ટાંગિયા, વાડાસર અને કુકમા. બરાબર, તો આ 4 જગ્યાએ છે નવી બાલિકા પંચાયત બની. કુનરિયામાં તો હતી, મસ્કા, મોન્ટાંગિયા, વાડાસર અને કુકમા. આ 4 સ્થળે ફરી પાછી નવી બાલિકા પંચાયત બની. આમ કચ્છની અંદર, ગુજરાતના ખાલી કચ્છ જિલ્લાની અંદર કુલ કેટલી બાલિકા પંચાયત બની? 5. તો આ ખાસ યાદ રાખીશું. બાકી 24મી જૂનનો વિડીયો અહીંયા પૂરો થાય છે. મળીએ આવતીકાલે 25મી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.